દોસ્તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઉત્તર ગુજરાતની મુલાકાતમાં. અહીંયા નેટસપની પ્રોડક્ટથી અમે ખૂબ સારું એવું પરિણામ મેળવ્યું છે, તો એ પરિણામ અમે આપ સુધી પહોંચાડવા માગીએ છીએ. નમસ્કાર, શું નામ છે તમારું? મારું નામ કરશનભાઈ હીરાભાઈ રાજપૂત ભટિયાર, ગામ લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. હવે પ્રોબ્લેમ તમારા ઘરમાં કોને હતો? પ્રોબ્લેમ મારા ઘરથી ન હતો સર. શું નામ તમારું બેન? નીલાબેન. નીલાબેન, હા. શું તકલીફ થતી હતી મારે તમને? આ પગ ખૂબ દુખાવો થતો, પગમાં મણકાની તકલીફ હતી, હમ પછી આ કમરમાં દુખાવો થતો પાછીનો, હમ અને પછી ખૂબ ઉઘના આવતી, અને તમે ચાલી શકતા હતા કેટલું? ના ચલાતું ગતું પાસે તો ચલાતું નહોતું? ના, પછી સાહેબ ઢુલિયા બાટલે ને ચલીને જાય કે થોડું બી નહોતા ચાલી ના, શકતા? થોડું એવો ના દુખાવો ચાલી થતો હતો? હા. પછી એમ પલાઠી વાળીને બેસી શકતા હતા ખરા? ના બેહતા ઉઠતા ખૂબ તકલીફ રહેતી. અચ્છા, હા. હવે આપણે કરશનભાઈ એમની સારવાર કઈ કઈ જગ્યાએ કરાવેલી છે? હવે સાહેબ મેં લવાણાથી ચાલુ કર્યું. મારે લવાણામાં ડૉક્ટર છે MBBS, હા અહીંયાથી ચાલુ કર્યું. લવાણા બતાવ્યું, જેતડા બતાવ્યું, થરાદ બતાવ્યું 2-3 દવાખાને, અહીંયાથી ડીસા 2-3 દવાખાને બતાવ્યું, 2-3 ડૉક્ટરોને. હમ અહીંયાથી પાલનપુર માવજતમાં MRI કરાવી. બતાવો તો હોસ્પિટલ કઈ ફાઇલ છે એમની? આ માવજત નહીં. માવજત હોસ્પિટલ. ઓકે, શું કીધેલું સાહેબે ત્યાં? હવે સાહેબે કીધેલું કે મણકાની તકલીફ છે હમ તો ઓપરેશન કરવું પડશે. હા તો દવાએ નહોતા આપતા. હમ તો દવા તો પછી સાહેબને કીધું કે આપો 5 દિવસની. તો 5 દિવસની મોટ દવા લાવી કે દવાથી મટશે નહીં, હમ દવાથી મટશે ને ઓપરેશન કરવું જ પડશે. એવું કીધેલું? હા, ખર્ચ કેટલો કીધેલો? ખરચ એ જે માવજત વાળે તો 60 થી 70 હજાર રૂપિયા. અચ્છા, પછી? એના પછી મેં અમદાવાદના જીતેન્દ્રસિંહ હા ન્યુરો સર્જન ડૉક્ટર, હા એમની દવા 7 મહિના લીધી. 7 મહિના? હા, જીતેન્દ્રસિંહ એ પણ છે ન્યુરો સર્જન, ન્યુરો ફિઝિશિયન. ઓકે, એમણે શું કીધેલું? એમણે તો દવા જ કે ચાલુ રાખો, દવાથી જો રાહત થાય તો કે આગળ વિચારશું. પછી? એના પછી મેં મહેસાણાથી ચંપા હોસ્પિટલમાંથી સુરેશ ત્રિવેદી, ચંપા હોસ્પિટલ સુરેશ ત્રિવેદી સાહેબ. ઓકે, અહીંયા શું કીધેલું આપને? એમના પાસે બતાવ્યું એટલે 15 આ પણ ન્યુરો સર્જન જ છે ને? હા, ઓકે. એમના પાસે 15 દિવસની દવા લાવી. હમ 15 દિવસે ફરીથી ગયો એટલે સાહેબે MRI કરી અને ઓપરેશનનું કીધું કે ઓપરેશન વગર દવાથી મટશે નહીં. બરાબર છે. ખર્ચ કેટલો કીધેલો? ખર્ચ સાહેબ ઓપરેશનનો 2 લાખ રૂપિયા કીધા. એનું સ્ટેટમેન્ટ છે ને? હા, એમનું સ્ટેટમેન્ટ છે. બતાવો તો જરા. દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ આ કે હોસ્પિટલનું આ જે સ્ટેટમેન્ટ સાહેબે લખીને આપ્યું છે. અને બીજું શું કીધેલું? કદાચ મણકામાં સ્ક્રૂ મારવાનો થાય તો 50,000 વધારે થાય તો 2.5 લાખ રૂપિયા. 2.5 લાખ રૂપિયા. ઓપરેશન કર્યા પછી સારું થઈ જાય છે એવું કીધેલું? એટલે આમ મહિનામાં કે રાહત થઈ જાય છે. હાલવા ચાલવામાં તકલીફ નહીં પડે, પણ સાચવવું પડશે, ખુરશીમાંથી બેસવું પડશે અને થોડું સાચવવું પડશે. એટલે મારે ઓપરેશન નહોતું કરાવવાનું જ નહોતું. હા હા, પછી? જો કે મારી આજુબાજુ 2-3 જગ્યાએ ઓપરેશન કરાયેલા છે, મેં એમનું બધું જાણી લીધું હતું. તો એ ખુરશી વગર નાથે બેસી ના કે, હવે બહેરા તો ખુરશી વગર નાથે ના બેસી કે તો ઘરનું કામ શું કરી કે. હું તો સર વોશિંગ મશીન લેવા માટે તૈયાર હતો, હા હા શું કે કપડાં ધોવા માટે. હા. એટલે આ મેં યુટ્યુબ ઉપર વિડીયો જોયા. વિડીયો જોતા જોતા મને આ કંપનીનો કોન્ટેક્ટ છો. કઈ કંપની છે? નેટસર્ફ. બતાવો તો શું વસ્તુ જોઈતી તમે? આ પાવડરનું. હવે આ પાવડર તમે વિડીયોમાં જોયો તો પછી તમને જાણ કેવી રીતે થઈ? હવે આ પાવડરની જાણ મને એવી રીતે થઈ કે મેં વિડીયો ખૂબ જોયા બધી તકલીફોના. એટલે હું અહીંથી મારે મેડિકલવાળા બાપજી છે થરાદના છે, એમના પાસે જો મેં કીધું મારે ભાઈ આ પાવડર મંગાવવું છે. તો એમને પણ માહિતી નથી. તો હું વિડીયો જોતો હતો કિશોરભાઈ બાબરિયાનો વિડીયો આવ્યો, મેં ટચ કર્યો, મારે કોન્ટેક્ટ છો, મેં ફોન કર્યો. બીજે જ દિવસે ડીસા મિટિંગ હતી. મારે ફોન આગળના દિવસે સોજે કરવાનો છે, બીજા દિવસે મિટિંગ હતી ડીસા. તો મને કે તમે રૂબરૂ આવો. તો હું રૂબરૂ જો અને અહીંયાથી મેં આ દવા લાવી. પાવડર સિવાય એમણે બીજું શું લીધેલું છે? પાવડર સિવાય સાહેબ અરે જોઈન્ટ કેર કેપ્સ્યુલ. જોઈન્ટ કેર કેપ્સ્યુલ. કેટલા પેકેટ પીવડાવ્યા છે એમને? આ પેકેટ વિધાય છે 8. 8. અને બીજું? એની સાથે આ ઇઝી ડિટોક્સ. ઇઝી ડિટોક્સ એના પેકેટ કેટલા પીધા બેન તમે? એના બીજા 4. 4 પેકેટ. હવે આ ઇઝી ડિટોક્સ આ કેપ્સ્યુલ પીધા પછી આમ તમને કેવી રાહત થઈ? એનાથી મને સારું રહ્યું. સારું રહ્યું. હા. પછી 4 આ બીજા પાવડરના ડબ્બા. પાવડરના ડબ્બા. હા, તો પાવડર પીવાથી આમ શું ફાયદો થયો? ઘણો છે પાવડર પીધાથી મારે 50% જેવો રાહત થઈ. અચ્છા, હવે તમે અત્યારે ચાલી શકો છો? હા, 40% તારા ઘરનું કામ કરો. હવે શું કામકાજ કરી શકે છે ભાઈ કરશનભાઈ? હાલ સાહેબ ઘરનું કામકાજ એટલે શાક રોટલા નહીં બનાવે, કપડાં નહીં ધોવે, પછી મશીન લેવાનું માંડી વળ્યું. હા, મશીન લેવાનું માંડી વાળ્યું. ગાયો ભેંસો નહીં ધોવે. અરે ગાયના ખોટા હું ના પાડું તો રેતની દોડથી રેત નાખવા માંડે.
આવું પશુ- પહેલા કરી શકતા હતા ના કામ ના બધું? ના ના નહીં. પશુ માટે ઘાસચારો વાટે આટલું બધું કામ કરે હાલ ટૂંકમાં 50%. ટોટલ કામમાં હવે હા. કઈ કામકાજમાં બાકી નથી. ના. હવે આમ તમને નીંદર કેવી આવે છે? નીંદર હવે હારી આવે પેલા ના આવતી ગતું પહેલા શું થતું હતું? તાર તો તોડાવલ થતી ખૂબ અચ્છા, હા હું ગદરાટી ગતું નીંદર આવતી જ નહીં હવે નીંદર આવી જાય છે. હા હવે આ ટૂંક બીજી થોડો એના માલિશ કરા એના કઈ ટ્યુબ છે બતાવો તો. આ મસ્ક્યુલર પેન, આ ટ્યુબ તમે જે લીધેલી છે, આ ટ્યુબ તમે માલિશ કરો છો, બરાબર? માલિશ કરું. આ માલિશ કરવાથી હવે આમાં એનાથી કેવી રાહત લાગે છે? એનાથી સારો રાહત રહે સારી રાહત લાગે છે, બરાબર. ટૂંકમાં આ પાવડરના ડબ્બા તમે પીધા છે 4 4 ડબ્બા બીજા અને કેપ્સ્યુલના પેકેટ 8 અને આ ટ્યુબ. હા તો હવે કરશનભાઈ લાગે છે ઓપરેશન કરાવવાની જરૂર પડે ના એવું? ના ઓપરેશન તો કરાવવાનું જ નતું સર મારી આજુબાજુમાં ઓપરેશન 2-4 જણાને કરાયેલું છે તો મને આખી માહિતી જ હતી. મારા ગામમાં જ અમારા હીરાભાઈ વાઘેલા છે, એમને ઘરથી ને મણકાનું ઓપરેશન કરાયું હતું તો આ કમરથી નીચેનું અંગ નિષ્ક્રિય થઈ ગયું હતું. ખર્ચ કરવા છતાં હા 12 વર્ષ ખાટલામાં પડ્યા રહ્યા અને આ ગઈ સાલ જ ઓફ થઈ ગયા. એટલે મારે ઓપરેશન તો કરાવવાનું જ નથી. આવા કિસ્સા તમે જોયા પછી તમને ખર્ચ કરવા છતાં પરિણામ ન મળે એવું તમે વિચાર્યું હતું ને એ દરમિયાન તમને આ વિડીયો મળી ગયો અને તમે આ વસ્તુ લેવડાવી છે, હા. તો આ પરિણામથી તમને સંતોષ કેવો છે? સંતોષ છે એટલે પૂરેપૂરો સંતોષ. તમારા પરિવારમાં બીજું કોઈ આપણે નેટસપની પ્રોડક્ટ ઉપયોગ કરે છે? હા વાપરું છું ને આ હું મારે થોડી કપની અસર રહે છે હા. એટલે આ વેનીલા પાવડર હું પણ પીવો છું. બીજું? અને આ મારો છોકરો છે હા. એને આ ચોકલેટ પાવડર પાવું છું. એને શેના માટે? એને તો આ શરીર સારું રહે એના માટે યાદ શક્તિ રહે. એ તમને વેનીલા 11 પાવડર ભણે પીવાથી છે. શું ફાયદો છે? મને સાહેબ આ કપની ને બીજી અસર રહેતી હતી હમ. એટલે એનામાં રાહત થઈ ગઈ. અને તમારા દીકરાને? એને એ ભણ્યા છે એટલે આમ તો એને કોઈ કમજોરી નથી અચ્છા, પણ મેં વિચાર્યું કે આ પ્રોડક્ટ સારી છે અચ્છા. એટલે હું તો મારા કુટુંબમાં બધાને આપું છું. મારા માલને CFC પાવડર ઈ દાડેથી ચાલુ કર્યો છે. હવે આ CFC પાવડર તમારા માલને તમે આપો છો તો આનો તમને ફાયદો દેખાય છે કઈ? હા હા શું ફાયદો દેખાય છે? ફાયદો દેખાય એટલે એ ખોરાક વધારે કરે, એ તંદુરસ્ત લાગે છે, વત્તામાં જે ઉઠલા કરતા હતા એમાં ફરક લાગે છે. ગાયમાં કે ભેંસમાં? ગાયમાં ગાયમાં. તો એમાં ઉઠલો હવે નથી કરતી ગાય? ના એની ચીડનો નહીં કર્યો. અચ્છા, અચ્છા. ત્યાર પછી આ પાવડરનો તમને એ પણ ફાયદો, બીજું હા. કઈ દૂધમાં આ ફેટમાં કઈ થોડું ફાયદો? ઘણું દૂધ વધ્યું, હા, આ એકાદો ફેટ વધ્યો, એકાદો આ એ ફેટ. ફાયદો ખરો. તો પણ ફાયદો જ ગણાય ને. હા તમારા પૂરા પરિવારમાં અને તમારા પશુને પણ તમે આ પાવડર આપો છો, હા આ બધી જ પ્રોડક્ટમાં તમને વિશ્વાસ છે, બરાબર છે? હા બરાબર. સરસ. અને મારે તો ખેતી માટે પણ આની પ્રોડક્ટ આવે એ બધી વાપરવાની છે. શું કે આપણે ઓર્ગેનિક ખેતી કરવી છે. ઓર્ગેનિક ખેતી કરવા માટે તમે વિચારી રહ્યા હા છો, વિચારી રહ્યો છું. બરાબર છે. અને વાપરવી છે મારે. અને આ બધી જ પ્રોડક્ટથી તમને સંતોષ? હા પૂરો સંતોષ. સરસ જાણકારી જે તમે બંને આપી છે એ બદલ આપનો બંનેનો ખૂબ ખૂબ આભાર.